કલમ ને મળ્યો અવાજ, નોબત હવે યુટ્યુબ પર. સબસ્ક્રાઇબ કરો અને મેળવો ડેઈલી અપડેટ્સ. નમસ્કાર, આજે 30 ડિસેમ્બર સોમવાર, નોબત ન્યૂઝ ફ્લેશમાં હું પ્રતીક શુક્લ. તો ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉત્તર ભારતમાં સતત થઈ રહેલી હિમવર્ષાથી દેશભરમાં શીતલહેર છે. જામનગરમાં પણ લઘુત્તમ તાપમાન 9.2 ડિગ્રી નોંધાયું હતું. મોસમના ઠંડા દિવસે શહેરમાં કુદરતી કરફ્યુ જોવા મળ્યો હતો. સાંજ પછી લોકોએ ગરમ વસ્ત્રો અને તાપણાના સહારે ઠંડીથી બચવા પ્રયાસ કર્યો હતો. ઉપરાંત ગુજરાતભરમાં ઠંડીનું જોર વધ્યું હતું. નલિયામાં 3.6 ડિગ્રી તાપમાન રહ્યું હતું. રાજ્યમાં માવઠાની આગાહી પણ કરવામાં આવી છે. જામનગર જિલ્લામાં ગઈકાલે રાત્રે ફરી ભૂકંપના આંચકા આવ્યા હતા. સિસ્મોલોજી વિભાગે 2.3 અને 2.5ની તીવ્રતાના આંચકા નોંધ્યા હતા. ગ્રામ્ય વિસ્તારમાં રાત્રે 11 થી 11:15 વચ્ચે ધરાધ્રુજી હતી. આંચકાને લીધે લોકોમાં ભય ફેલાયો હતો. આજે જામનગર વકીલ મંડળની ચૂંટણી યોજાઈ હતી. મંડળના ઉપપ્રમુખ પદે જયેન્દ્રસિંહ ઝાલા, ખજાનચી પદે મિલન કનખરા તથા લાઇબ્રેરી મંત્રી પદે નિર્મળસિંહ જાડેજા બિનહરીફ વરણી પામ્યા છે. પ્રમુખ પદે ફરી વખત ભરતભાઈ સુવા ચૂંટાઈ આવ્યા છે. મંત્રી પદે મનોજભાઈ ઝવેરી તથા સહમંત્રી તરીકે જાગૃતિબેન જોગડિયા ચૂંટાયા છે. તાજેતરમાં જામનગરની વીએમ મહેતા એટલે કે પંચવટી કોલેજના પ્રિન્સિપાલ પર હુમલો થયો હતો. ધર્મરાજસિંહ જાડેજા નામના વિદ્યાર્થીએ પ્રિન્સિપાલ પર કાતર વડે પ્રહાર કર્યો હતો. આ અંગે પોલીસ કેસ કરવામાં આવ્યો હતો. આ પ્રકરણમાં આરોપી વિદ્યાર્થી ધર્મરાજસિંહ પર આજીવન પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તેના પરીક્ષા દેવા પર કાયમી પ્રતિબંધ મૂક્યો છે. શિક્ષક જગતમાં ચકચાર જગાવનારા ઘટનામાં આરોપીને આકરી સજા ઉદાહરણરૂપ સાબિત થશે. રાજ મોદી નામના ગુજરાતી હાલ ઝિમ્બાબ્વે સરકારમાં મંત્રી છે. તેઓ વર્ષ 2017થી વેપાર ઉદ્યોગ મંત્રાલયના નાયબ મંત્રી છે. રાજ મોદી પરિવાર તથા મિત્રો સહિત જામનગર આવ્યા હતા. તેમણે નગરની શ્રીજી ગ્રુપ ઓફ કંપનીઝની શુભેચ્છા મુલાકાત લીધી હતી. શ્રીજી ગ્રુપના ચેરમેન અશોકભાઈ લાલ તથા ડાયરેક્ટર કૃષ્ણરાજ લાલ અને વિરાજ લાલે રાજ મોદીનું સ્વાગત કર્યું હતું. આ તકે જામનગર ચેમ્બર પ્રમુખ બિપેન્દ્રસિંહ જાડેજા, ઉદ્યોગકાર ભરતભાઈ મોદી તથા પત્રકાર ગિરીશભાઈ ગણાત્રા પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજ મોદીએ શ્રીજી ગ્રુપના હોદ્દેદારો સાથે ઝિમ્બાબ્વેની અર્થવ્યવસ્થા અંગે ઔપચારિક ચર્ચા કરી હતી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી મળીશું. જય હિન્દ, જય હાલાર.